નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાન પ્રકરણ 1 એમાં આપણે આજે ભાગ 2માં મુસ્લિમ સમાજમાં સુધારાની ચળવળ વિશે અભ્યાસ કરીશું. 19મી સદીની શરૂઆતમાં ઉત્તર પ્રદેશમાં રાયબરેલીના સૈયદ અહમદ ખાન અને બંગાળના શરીયતુલ્લાહ જેવા લોકોની આગેવાની હેઠળ મુસલમાનોમાં સામાજિક અને ધાર્મિક જાગૃતિનો આરંભ થયો હતો. ભારતમાં ઇસ્લામ ધર્મ દૂષિત થવાથી દેશ ઉપર અંગ્રેજોએ શાસન સ્થાપ્યું હતું. તેમણે ઇસ્લામ ધર્મ અને સંસ્કૃતિને મજબૂત અને શુદ્ધ કરવા માટે વહાબી આંદોલન ચલાવ્યું હતું. વહાબી આંદોલન બાદ થોડા મુસલમાનોમાં પાશ્ચાત્ય વિચારોનો પ્રભાવ વધતા અંગ્રેજી શિક્ષણનું પ્રમાણ વધ્યું. ઉલેમાઓની રૂઢિચુસ્તતાને લીધે મુસલમાનો અંગ્રેજી શિક્ષણ અને આર્થિક તથા સામાજિક લાભોથી વંચિત રહ્યા. તેથી જ તો મુસલમાનોમાં શિક્ષિત અને મધ્યમ વર્ગનો ઉદય ઠીક સમય સુધી જ થયો નહીં. આગળ જોઈએ તો જે સર સૈયદ અહમદ ખાનનો જન્મ ઉમરાવ કુટુંબમાં થયો હતો. તેઓ ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામ વખતે કંપની સરકારની નોકરીમાં હતા અને તે વખતે કંપનીને વફાદાર રહ્યા હતા. ઈસવીસન 1869માં નિવૃત્તિ પછી તેઓ ઇંગ્લેન્ડ ગયા અને પાશ્ચાત્ય ઉદારમતવાદીથી પ્રભાવિત થયા. તેમણે મુસલમાનોને અંગ્રેજી કેળવણી લઈને તેમનું પછાતપણું અને રૂઢિચુસ્તતા દૂર કરવાનો આગ્રહ કર્યો. ઈસવીસન 1875માં અલીગઢમાં મુસ્લિમ કોલેજની સ્થાપના કરી, જે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી તરીકે ઓળખાય છે. તેમણે અંગ્રેજી સાહિત્ય અને વિજ્ઞાનના ગ્રંથોનો ઉર્દૂમાં અનુવાદ કરી મુસલમાનોને પાશ્ચાત્ય જ્ઞાનથી પરિચિત કરાવ્યા હતા. તેમણે બુરખા પ્રથા અને બાળલગ્ન પ્રથાનો પણ વિરોધ કર્યો હતો અને વિધવા વિવાહ તથા સ્ત્રી કેળવણીની તરફેણ કરી હતી. તો આપણે જે મુસ્લિમ સમાજમાં જે સુધારાની ચળવળમાં જે વહાબી આંદોલન ચાલ્યું હતું એના વિશે જોયું. હવે આપણે જોઈશું આગળ શીખ સમાજ. 19મી સદીના સુધારાની અસરે શીખ સમાજને પણ પ્રભાવિત કર્યો હતો. ગુરુદ્વારાઓમાં જે પ્રવેશેલા દૂષણો દૂર કરવા માટે અને સારી વ્યવસ્થા માટે શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિની રચના કરવામાં આવી હતી. શીખોમાં ધાર્મિક અને શિક્ષણની સાથે પાશ્ચાત્ય કેળવણી આપવા માટે જે અમૃતસરમાં ખાલસા કોલેજ તથા શાળાઓની પણ સ્થાપના કરવામાં આવી હતી. તો આપણે શીખ સમાજ વિશે જોયું. હવે આપણે જોઈશું કે પારસી સમાજ. એમાં જોઈએ તો અંગ્રેજી કેળવણી પામેલા જે પારસી યુવાનોએ ધર્મ અને સમાજ સુધારણા માટે ઈસવીસન 1851માં રહનુમા-ઈ મઝદિયર રબન સભાની સ્થાપના કરી. દાદાભાઈ નવરોજીએ આ સંસ્થાના અગ્રણીય નેતા હતા. આગળ જોઈએ તો જે આ સંસ્થાએ રાસત ગોફ્તા નામનું મુખપત્ર શરૂ કરી પારસી સુધારણા આંદોલનને વેગવંતુ બનાવ્યું. એમાં જોઈએ તો KR એટલે કે કામા મેડમ કામા તથા બહેરામજી મલબારીએ પણ ધર્મ અને સમાજ સુધારણાનું કાર્ય શરૂ કર્યું. કામાએ શિક્ષણના પ્રચાર ઉપર અને મલબારીએ સ્ત્રી ઉન્નતિ ઉપર ભાર મૂક્યો. તેમણે બાળ લગ્નનો વિરોધ કર્યો તથા વિધવા વિવાહને પણ ઉત્તેજન આપ્યું હતું. મલબારીના પ્રયત્નોને લીધે સરકારે ઈસવીસન 1891માં લગ્ન માટે સંમતિ વય ઠરાવતો એક કાયદો ઘડ્યો હતો. તો આપણે પારસી સમાજ વિશે જોયું. જ્યોતિબા ફૂલે. જ્યોતિબા ફૂલે એ મહારાષ્ટ્રના જાણીતા એક સમાજ સુધારક હતા. તેમણે સ્ત્રીઓ તથા દલિતોના પ્રશ્નો હાથ ઉપર લીધા હતા. ઈસવીસન 1857માં તેમણે પૂનામાં કન્યા શાળાઓ શરૂ કરી. તેમણે વિધવાઓને પુનઃલગ્ન કરવામાં મદદ કરી. સમાજમાં બ્રાહ્મણોના આધિપત્ય સામે પડકાર ફેંક્યો. લોકોમાં આત્મવિશ્વાસ, હિંમત અને ઉત્સાહ જગાડવા માટે તેમણે જે સત્યશોધક સમાજની સ્થાપના કરી હતી. કોણે? જ્યોતિબા ફૂલેએ. તો આપણે એક સમાજ સુધારક તરીકે જ્યોતિબા ફૂલે વિશે જોયું. હવે આપણે જોઈશું
ઠક્કર બાપા. ઠક્કર બાપાએ ગાંધીજીએ સ્થાપેલ અખિલ હિન્દ હરિજન સંઘના મંત્રી તરીકે ઠક્કર બાપાએ વર્ષો સુધી સેવાઓ આપીને હરિજનોના ઉત્કર્ષમાં કિંમતી ફાળો આપ્યો છે. તેમણે કુદરતી આફતો વખતે અને લોકોને રાહત આપવામાં નોંધપાત્ર પ્રદાન કર્યું છે. અમૃતલાલ ઠક્કર ઉર્ફ ઠક્કર બાપાનો જન્મ ભાવનગરમાં ઈસવીસન 1869માં થયો હતો. તેઓ આજીવન કર્મનિષ્ઠ સેવક હતા. તેમણે એન્જિનિયરિંગ ડિગ્રી મેળવી હતી. સારા પગારની નોકરી છોડીને ગાંધીજીના પ્રભાવ હેઠળ તેમણે છેવાડાના લોકોની સેવા કરી. ઠક્કર બાપાએ પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કરી અને તેના દ્વારા પંચમહાલના ઊંડાણવાળા જંગલો તેમજ પહાડી વિસ્તારોમાં વસતા ભીલોના જીવનમાં મોટું પરિવર્તન આણ્યું. ઠક્કર બાપા અને તેમના સાથીદારોએ ભીલોને દારૂ તથા અન્ય બંદીઓમાંથી તેમજ કુટેવો અને વહેમોમાંથી મુક્ત કર્યા. ભીલોના બાળકો માટે શાળાઓ ખોલી તેમને રેટિયા કાતતા કર્યા તથા કુટીર ઉદ્યોગમાં પણ સામેલ કર્યા. સમય જતાં લોકોમાં રાષ્ટ્રીય ચેતના વિકસતી બની અને તેઓ સ્વતંત્ર ચળવળ તરફ વળ્યા. આમ ગાંધીજીએ અસ્પૃશ્યતા નિવારણને મહત્ત્વ આપતા હતા અને પછાત વર્ગોની સ્થિતિ સુધારવાના પ્રયાસોમાં નોંધપાત્ર પ્રગતિ થઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સામાજિક અને ધાર્મિક જાગૃતિમાં કેટલાક સમાજ સુધારકો થઈ ગયા એના વિશે અભ્યાસ કર્યો.